કેવો શાંત અને સરળ લાગુ છું બાઇક ડ્રાઈવ કરતા. આ અમદાવાદ, આ રસ્તાઓ, આ હું ને આ મારું જીવન જોવામાં જ સરળ લાગે છે. બાકી એટલું સરળ હોય નહીં અંદરથી, એટલે દરેક અમદાવાદી કોમન મેન જેવો જ. એમાં પાછો હું તો સેલ્સમેન. હવે હું કોણ છું, શું છું ને મારી વાર્તા શું છે એ બધું જ ખબર પડશે ધીમે ધીમે જોતા જાઓ. પછી એન્ડમાં તમે કહેશો આવું ય થાય. શું કે દોસ્ત? આવો આવો સાગરભાઈ. ચા પીવડો યાર એક. લો આ ચા. અરે સાગરભાઈ, આ મહિને ધંધો થોડો ઓછો છે અને કલેક્શન થોડું ઓછું છે. શેઠને થોડું સમજાવી દેજો ને તમે. આ તો કામ છે મારું સમજાવવાનું શેઠને. તમે લોકો ભાઈ થોડું કંઈક ક્રિએટિવ આઈડિયા લાવો. તકલીફ ક્યાં છે મને કહો. મારું મૂળ કામ શું છે? વેચવાનું. તમે મને કહેશો નહીં કે તકલીફ શું છે તો આગળ કેમ નહીં પહોંચાડીશ વાત? બોલશો તો બોર વેચાશે ને, આપણા કેસમાં ચા વેચાશે. એક મિનિટ. હલો. હલો, સાગર પટેલ વાત કરું છું? સાગર જ વાત કરું છું. સાગર પટેલ નહીં, દવે. વાંધો નહીં, પણ તમે બોલો, શું કામ હતું? હિરણભાઈએ તમારો રેફરન્સ આપ્યો હતો. હિરણભાઈ? હા હા હા, હિરણભાઈ હિરણભાઈ. બોલો બોલો, શું કામ હતું? તમારે મેરેજ કરવાના છે એવી કંઈક વાત આવી હતી. તમારે કરવાના છે ને મેરેજ? ના, એટલે મેરેજ કરવાના છે, પણ મને આવો કોઈ હિરણભાઈનો ફોન આવ્યો નથી કે આવો કોઈ રેફરન્સ આપ્યો છે કે એવું બધું. મેં હમણાં હિરણભાઈને ફોન લગાવ્યો હતો પણ એમનો ફોન લાગ્યો નહીં. એટલે મને સમજી નથી રહ્યું, તમે હજુ થોડું વધારે ડિટેલમાં જણાવી શકો? હેલો હેલો હેલો. અરે એક મિનિટ. હેલો હેલો, તમારો અવાજ નથી આવતો. હેલો હેલો, તમારો અવાજ નથી આવતો. મને એક કામ કરું, તમને શાંતિથી ફોન કરું સાંજે. ચાલ ભાઈ નીકળીશું, દોડાવો હવે આઉટલેટ ને. આ આપણી જોબ, ધ સેલ્સમેન. આખો દિવસ ફરવાનું, લોકોને મળવાનું ને જીવવાનું ને હા મદદરૂપ થવાનું. મજાની લાઈફ. આમ તો બધું ઓકે છે લાઈફમાં, બસ 28 વર્ષ થઈ ગયા છે ને તોય મેરેજ નહીં થતા. પ્રેમ પ્રેમ બેમ તો આજ સુધી નથી થયો, પણ હવે આપણને એવું લાગે છે કે હવે લગ્ન કરી લેવા જોઈએ. હમણાંથી પ્રયત્નો બી ચાલુ છે ઘરવાળાઓના, જોઈએ શું થાય છે. પણ સાચું કહું યાર, આમ આખો દિવસ જોબ કરીને થાકી જઈએ ને ત્યારે બે મીઠી વાતો કરવા માટે કોઈ પાર્ટનર જોઈએ એવો અહેસાસ હવે થાય છે. અહેસાસ અહેસાસથી યાદ આવ્યો છે, બપોરે કોઈકનો ફોન આવે તો લાવો ને, અત્યારે ફોન કરીને જ જઈએ ઘરે. હેલો હેલો. હા, પેલું તમારો બપોરે ફોન આવ્યો તો પછી આપણે વાત ના થઈ શકી. સાગર વાત કરું. બોલો. હા, એટલે પેલું બપોરે વાત ના થઈ શકી ને તો મને થયું કે લાવ અત્યારે ફોન કરી દઉં. કઈક તમે મેરેજની વાત કરતા હતા હિરણભાઈના પ્રેફરન્સથી, કઈક એ જ વિશે પૂછું તું મારે. પૂછો. એટલે તમે
કોઈ મેરેજ બ્યુરોમાંથી વાત કરો છો, કોઈ સંસ્થા છો કે પછી તમારે જ લગ્ન કરવા છે? શું મને સમજાય નહીં. મારે જ મેરેજ કરવાના છે. હા, પણ ફોન ઉપર આમ લગ્નની વાત ને આ પ્રપોઝલ કંઈ સમજાયું નહીં મને યાર. એકચ્યુઅલી હિરેનભાઈએ તમારો રેફરન્સ આપ્યો હતો અને કહ્યું હતું કે છોકરો સારો છે, વેલ કલ્ચર છે, તો મને થયું હું ડાયરેક્ટલી વાત કરી લઉં. તમારે મેરેજ કરવાના છે ને? હા એ તો છે, પણ આ થોડું મજુકતું લાગ્યું મને કે આવું જ થાય, કેમ કે જીવનમાં મારું કોઈ બી કામ આમ સીધે સીધું ઉતર્યું જ નથી. એટલે મૂળ આમ થોડું અસમંજસમાં. તો કે કોઈ ફોન ઉપર પોતાના લગ્નની વાત કેમ નહીં કરી શકે? તમારે મેરેજ કરવાના હોય તો કહો, બાકી ટાઈમ પાસ કરવામાં મને કોઈ રસ નથી. અરે અરે, તમે કેવી વાત કરો છો? આઈ એમ ઇન્ટરેસ્ટેડ. આ તો ખાલી પૂછ્યા મજુકતું લાગ્યું એટલે તમે આમ ગુસ્સે ના થઈ જાઓ. ઓકે, તો તમે તમારો બાયોડેટા મોકલી આપો. હા હા, કોલ પતે એટલે તરત વોટ્સએપ કરો. તો કોલ પતાવી. એક મિનિટ એક મિનિટ. હા, હું એમ કહેતો હતો કે બાયોડેટા જોયા પછી તમારો જે બી જવાબ હોય, મીન્સ તમારી ના પણ હોય તો આપણે એકવાર ખાલી મળી. એવું કેમ? આમ જ બસ મળવું છે. હું પણ સીધી જ વાત કરું છું. સન્ડે ફાવશે. બાયોડેટા મોકલી આપજો. ઓકે. હા, એક સાંભળો સાંભળો, તમારું નામ ના કીધું તમે. દુવાની. તમારો અવાજ બહુ સરસ છે. બાય. આવી ગયો બેટા? હા મમ્મી. બોડું થયું આજે? હા યાર પપ્પા, જો ઓફિસમાં બહુ કામ હતું. સાંભળતા બેટા, રવિવારે છોકરી જોવા જવાનું છે, તને ફાવશે ને? રવિવાર? પેલીએ કીધું સન્ડે, તરત બોલ્યો ફાવશે. અહીંયા મમ્મી પૂછે છે ફાવશે ને, તો છોકરીને મમ્મીમાં આટલો ફરક હોય છે ને આપણા વર્તનમાં તરત ફરક પાડી દઈએ છે. બેટા ક્યાં ખોવાઈ ગયો? કશે નહીં પપ્પા. અરે લગન કરી લે, ઉંમર વધતી જાય છે. કઈક તો બોલ બેટા. લગન કરી લઈએ ને ના નથી, પણ રવિવારે નહીં બીજો કોઈ દિવસ રાખો. રવિવારે મારે મીટિંગ છે યાર મમ્મી. ભાઈ તમારો કહેશો કામ ધંધો કરતો નથી. ખરો છે આ છોકરો? કહું છું મીટિંગ છે. હે ભગવાન, જો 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 એના નખરા તો જો. આને કહેવાય ગેમ ઓફ વેડિંગ્સ, રોજ ચાલે છે અમારે ત્યાં. અને મમ્મી પપ્પાને આ રવિવાર સિવાય બીજો કોઈ દિવસ નહીં મળ્યો. હું કહેતો હતો ને બધું સરળ નથી. જોયું? બાય ધ વે, મને આવ્યો એવો ફોન કોલ તમને બી ક્યારે આવ્યો છે અચાનક લગ્ન માટે? આવું થાય. જોજો મજા આવશે.